हरिओम नमस्ते विद्यार्थी मित्रों, आज आप विषय हिंदी जीशु विषय हिंदी पाठ छ चले बराबर ने छो टपका का डर। मैं तमने गया दास में छेले आपे प्रश्नों जवाब जोता था बराबर ने, एमा प्रश्नों जवाब जोता था। कहो प्रश्न नंबर आवे था जो प्रश्न बाकी छे चौदह नंबर सुधी लखावी छे छेले बराबर, पंदर नंबर नो प्रश्न आवे आपणे तो सूचना तो लखेली छे ज। पंदर नंबर नो प्रश्न, पंदर नंबर छे ओले पड़ने पर, छेले आपे प्रश्न जोयो तो के ओले पड़ने पर तुम क्या करते हो बराबर, छेले प्रश्न में लखायो तो के ओले पड़ने पर हम उन्हें झूलते हैं, पई खाते हैं, खेलते हैं बराबर, ए छेले प्रश्न में तमे लखायो। आजे प्रश्न नंबर पंदर, ओले पड़ने पर क्या नुकसान होता है, लखीशु ओले पड़ने पर क्या नुकसान होता है, ओले पड़ने पर क्या नुकसान होता है, तो जारे એટલે ઓલે એટલે કે બરફના કરા, જ્યારે પણ બરફના કરા પડે છે ત્યારે એ બરફના કરા પડે તો શું થાય, તો શું નુકસાન થાય છે, તો કે ઓલે પડને પર કચ્ચે ઘરો કી છત કો ઓર ફસલ કો નુકસાન હોતા હૈ, જે કાચું મકાન હોય એ કાચું મકાન શું થાય, પડી જાય ને એવું બધું થાય ને, કાચા ઘર હોય તો અંદર એ ઘરની અંદર પણ પડી, જે કરા હોય ઘરની અંદર પણ પડે તો નુકસાન થાય ને, ત્યાં બધી વસ્તુઓ હોય તો પલળી જાય ને બધું થાય, એટલે કે કચ્ચે ઘરો કી છત કો ઓર ફસલ, ફસલ એટલે જે ખેતરમાં જે અનાજ વાવ્યું હોય એ જે આમ ઊભું હોય બધું ખેતરમાં જે પણ અનાજ વાવ્યું હોય એ બધું શું થાય કે જે બરફના કરા પડે વજનવાળા હોય ને એના લીધે વરસાદના હિસાબે બધું વાવેલું હોય બધું ઉગેલું હોય નાના નાના છોડવાને બધું હોય તો શું થાય પડી જાય ને, એટલે કે ફસલ કો ભી નુકસાન હોતા હૈ, પડી જાય ને પછી એ ઉગે નહીં, સારા ના ઉગી શકે ને, એટલે કે કચ્ચે ઘરો કી છત કો ઓર ફસલ કો નુકસાન હોતા હૈ, તો આપણે અહીંયા લખીશું ઓલે પડને પર કચ્ચે ઘરો કી छत को और फसल को नुकसान होता है बराबर, ओले पड़ने पर क्या नुकसान होता है, तो के कच्चे घरों की छत को और फसल को नुकसान होता है। प्रश्न नंबर 16, बुढ़िया मही मन क्यों झुझला रही थी, बुढ़िया मन ही मन क्यों झुझला रही है, बुढ़िया मन ही मन क्यों झुझला रही है बराबर, तो यहाँ लखीशु केम ते झुझला रही है, એટલે કે એ ગુસ્સે કેમ થતી હતી બુઢિયા, તો કે છે બુઢિયા ચૂલે પર પાણી ટપકને કે કારણ વો મન હી મન ઝુઝલા રહી થી, એને મનમાં ને મનમાં એમ થતું હતું ને કે મારી એકલી જ હતી ડોસી, એકલી જ હતી એટલે એને એમ થતું હતું કે મારી આજે
छप्पर जे छे એટલે કે મારી છત જે છે મકાનની છત ને કોણ કે સરખી કરશે કે એટલે એને મનમાં મનમાં ઘણી બધી ચિંતા થતી હતી ને એટલે કે છે ચૂલે પર પાણી ટપકને કે કારણ વો મનથી મન ચૂચલા રહી થી તો લખો જવાબ चूल्हे पर पानी टपकने से बुढ़िया मन ही मन चुचला रही है। मन झुझला रही है। प्रश्न नंबर 17। बाघ सिर पर पैर रखकर क्यों भाग गया? बाघ सिर पर पैर रखकर क्यों भाग गया? बराबर। तो बाघ तो जो बाघ वो सिर पर पैर रखकर क्यों भाग गया था? तो बुढ़िया ने कहा था कि मैं बाघ से नहीं डरती मगर टपका से डरती हूँ। यह सुनकर बाघ ने सोचा कि टपका जरूर कोई बड़ा मुझसे भी बड़ा जानवर होगा। यह सोचकर बाघ सिर पर पैर रखकर भाग गया। तो बुढ़िया ने कहा कि बुढ़िया ने कहा कि मैं बाघ से नहीं डरती मैं बाघ से नहीं डरती मगर टपका से डरती हूँ यह सुनकर बाघ ने सोचा कि टपका जरूर कोई मुझसे भी बड़ा जानवर होगा यह सोचकर बाघ सिर पर पैर रखकर भाग गया। बराबर। 15वां प्रश्न छे, ओले पड़ने पर क्या नुकसान होता है? तो क्या ओले पड़ने पर कच्चे घरों की छत को और फसल को नुकसान होता है। 16 नंबर, बुढ़िया मन ही मन क्यों झुझला रही है? तो क्या बुढ़िया मन ही मन चूल्हे पर पानी टपकने से झुझला रही है। बाघ सिर पर पैर रखकर क्यों भाग गया? तो क्या बाघ बुढ़िया ने कहा कि मैं बाघ से नहीं डरती मगर टपका से डरती हूँ। यह सुनकर बाघ ने सोचा कि टपका जरूर कोई मुझसे भी बड़ा जानवर होगा। यह सोचकर बाघ सिर पर पैर रखकर भाग गया।
बराबर अहीं आपणा प्रश्नों पूरा थई गया। प्रश्न लखाई दीधा अने उदाहरण प्रमाणे जे वाक्य लखावाना था ए पण मैं तमने लखावी दीधा छे। खाली जग्या आ बधुं पूरुं थई गयुं छे, बराबर ने। हवे कोई पण विषय आपेलो होय अने ए विषय उपर तमने पांच सात वाक्य लखवाना कीधा होय तो ए आपुं तमने हवे लखावीश, बराबर। આપણા અહીંયા આ પ્રશ્નો પૂરા। હવે સૂચના મારી છે અહીંયા તમને એવું કહ્યું હોય કે મોર વિશે પાંચસો વાક્ય લખો, અથવા મોર વિશે એવું ના લખ્યું હોય અને એવું લખ્યું હોય કે નીચે આપેલ વિષય પર ટૂંકનો જ લખો, તો નીચે આપેલ વિષય પર પાંચ સાત વાક્ય લખો, બરોબર। તો અહીંયા હું એટલું એવું લખું છું કે મોર વિશે मोर के बारे में पांच सात लिखिए, बराबर। तमने आ रीतना विषय आपेलो होय अने ए विषय ऊपर तमारे पांच सात वाक्य लखवाना होय તમે લખી શકો તો મોર વિશે આજે આપણે લખીશું। તો લખી દે કે પક્ષીઓ મેં મોર સબસે સુંદર હોતા હૈ, બરોબર। આપણે અહીંયા લખીએ કે પક્ષીઓ મેં મોર સબસે સુંદર હોતા હૈ, ઇસકે માથે પર મોર વિશે લખવાનું છે। એટલે જે મોર વિશે તમે જાણતા, જેમ ગુજરાતીમાં લખીએ એમ આપણે અહીંયા હિન્દીમાં લખવાનું હોય, બરોબર। કે પક્ષીઓ મેં મોર સબસે સુંદર હોતા હૈ, મોર ઉસકે માથે પર કલગી હોતી હૈ, બરોબર। ઇસકે માથે પર કલગી હોતી હૈ, ઇસકે પંખ રંગ બેરંગી હોતે હૈ, ઇસકે પંખ રંગ બેરંગી હોતે હૈ, ઇસકી આવાજ મધુર હોતી હૈ, વર્ષા કે દિનો મેં વો મ્યાઉ મ્યાઉ કરતા હૈ, મોરનું મ્યાઉ મ્યાઉ લખવું પડે, બરાબર। એવું નહીં કે બિલાડી જ મ્યાઉ મ્યાઉ કરે, પણ મોરનો અવાજ તમે સાંભળો તો એવી રીતના એ બોલતો હોય, એટલા હિસાબે આપણે મ્યાઉ મ્યાઉ લખીશું। બાદલ દેખકર મોર નાચને લગતા હૈ, ઓર મોર પેડ પર રહેતા હૈ, મોર હમારે દેશ કા રાષ્ટ્રીય પક્ષી ભી હૈ, બરાબર। તો અહીંયા લખીએ પહેલું વાક્ય કે મો પક્ષીઓ મેં મોર પક્ષીઓ મેં મોર સબસે સુંદર હોતા હૈ, સબસે સુંદર હોતા હૈ। તમે આવી રીતના નંબર આપી લખશો તો પણ ચાલશે, અને સીધું ફકરામાં લખી દેશો તો પણ ચાલે। પક્ષીઓ મેં મોર સબસે સુંદર હોતા હૈ, ઇસકે માથે પર ઇસકે માથે પર
हल्दी होती है। इसके माथे पर पल्लवी होती है। इसके पंख रंग बिरंगे होते हैं। इसके पंख रंग बिरंगे होते हैं। इसकी आवाज मधुर होती है। इसकी आवाज मधुर होती है। बराबर, इसकी आवाज मधुर होती है। बादल देखकर मोर नाचने लगता है। बादल देखकर मोर नाचने लगता है। बादल देखकर मोर नाचने लगता है। मोर पेड़ पर रहता है। मोर पेड़ पर रहता है। मोर पेड़ पर रहता है। मोर हमारे देश का मोर हमारे देश का राष्ट्रीय हमारे देश का राष्ट्रीय पक्षी है। बराबर, मोर हमारे देश का राष्ट्रीय पक्षी है। बस आटलू तमें लखो जो मोर के बारे में 5-7 वाक्य लिखी। तो पक्षियों में मोर सबसे सुंदर होता है। उसके माथे पर कलगी होती है। इसके पंख रंग बिरंगी होते हैं। इसकी आवाज मधुर होती है। बादल देखकर मोर नाचने लगता है। मोर पेड़ पर रहता है। मोर हमारे देश का राष्ट्रीय पक्षी है। बराबर, आपने यहाँ मोर विषे लख्यू। हवे बीजू बाघ। बाघ विषे लखवानुं कयुं होय तो आपणे शुं लखीशुं? बाघ विषे। तो जे पण आपणे ગુજરાતીમાં જેમ લખીએ એવી રીતના અહીંયા આપણે હિન્દીમાં લખવાનું કે વાઘ વિશે લખવાનું કીધું છે આપણને। બરાબર, તો વાઘ વિશે લખવું હોય તો શું લખીએ? તો કે વાઘ એક જંગલી જાનવર હૈ। શું લખીએ? પહેલું કે વાઘ એક જંગલી જાનવર હૈ। વો શેર કી તરહ ભયાનક હોતા હૈ। વો ભી એક શેર કી તરહ ભયાનક હોતા है। उसका रंग गहरा पीला होता है। पछी तेनो रंग के उसका रंग गहरा पीला होता है। इसके शरीर पर काली धारियां होती है। इसके शरीर पर काली धारियां होती है। वह अंधेरे में भी देख सकता है। वह अंधेरे में भी देख सकता है। बाघ मांसाहारी प्राणी है। बाघ हमारा राष्ट्रीय प्राणी है। बाघ को हम चिड़ियाघर में देख सकते हैं। बराबर, आ रीते जारे पण लखवानुं थाय तो तमे आ रीतना लखी सको। तोता, एना पछी एवुं कयुं होय के तोता विशे लखो तो तोता विशे एटले के तोता एटले के पोपट। पोपट विशे आपणे लखवानुं होय तो पोपट विषे पण आपणे 5-7 वाक्य लखी देवाना हिंदीमां।
તોતા પછી હિન્દી લખતા લખતા ગુજરાતી ના લખાઈ જાય એ પણ ખાસ ધ્યાન રાખવાનું. તો લખવાનું કે તોતા એક સુંદર પક્ષી હૈ, ઉસકા રંગ હરા હોતા હૈ, ઇસકે ગલે મે કાલી ધારી હોતી હૈ, ઇસકી ચોંચ લાલ હોતી હૈ, વો આગે સે મુડી હુઈ ઓર નોકદાર હોતી હૈ, તોતે કી આવાજ મીઠી હોતી હૈ, લોગ ઉસે પાલતે હૈ, તોતે કો હરી મિર્ચ ઓર અમૃત બહોત પ્રસન્ન હૈ. બરોબર, એટલે આપણને આ રીતના જ્યારે પણ પૂછાયું હોય કોઈ પણ વિષય ઉપર પાંચ સાત વાક્યો લખવાના કીધા હોય તો આપણે આ રીતના લખી શકીએ. બરોબર, અહીંયા તમને મેં મોર વિશે લખાયું, હવે હું તમને વાઘ વિશે પણ સમજાવી દીધું અને તોતા વિશે પણ મેં તમને સમજાવ્યું. બરોબર, અને પણ લખાવીશ હવે પછીના તાસમાં. બરોબર, એ પહેલાં તમને હવે થોડું વર્કશીટ વિશેનું કહી દઉં. બરોબર, દરેક વિડીયોમાં હું ક્યાંથી તો રહું જ છું પણ ફરીથી જેથી કરીને તમને યાદ રહે. વર્કશીટમાં હિન્દી લખવાનું કહ્યું હોય ત્યારે હિન્દીમાં જો ઉપર સૂચના વાંચવાની કે હિન્દીનું ગુજરાતી કરવાનું કહ્યું છે કે શું કહ્યું છે. જો ગુજરાતી કરવાનું કહ્યું હોય તો આપણે ગુજરાતી લખવાનું, પછી ગુજરાતી લખતા લખતા અંદર હિન્દી ના લખાઈ જાય એનું ધ્યાન રાખવાનું. બરોબર, અને હિન્દી કહ્યું હોય, ગુજરાતી વાક્યનું હિન્દી કહ્યું હોય તો હિન્દી જ લખવાનું, હિન્દી લખતા લખતા ગુજરાતી ના લખાઈ જાય એ પણ આપણે ધ્યાન રાખવાનું છે. વર્કશીટ દરેકને કહેલું છે સારા અક્ષરે જ લખવાની છે, અને જે પણ હવે અહીંયા ચલાવીએ છીએ, જે પણ લખાઈએ છીએ એ તમારે નોટમાં પણ લખતું રહેવાનું. વર્કશીટમાં મોટા પ્રશ્નો હોય છોડી દેવાના નથી, બધા જ પ્રશ્નોના જવાબ લખીને જ પછી જ અમને વર્કશીટ લખવામાં વર્કશીટ ચેક કરવા માટે આપવાની છે. બરોબર, આ તો નાનું નાનું લખશે અને મોટા પ્રશ્નો ટૂંકનો અને બધું છોડી દે છે અને પછી લખવા આપી દે છે, ચેક કરવા માટે વાલી પાસે મોકલાવી દે છે. બરાબર ને, પણ આપણે એવું કરવાનું નથી. હવે પછી જો વર્કશીટોમાં એ મોટા પ્રશ્નો નહીં લખેલો હોય, જે પણ છોડી દીધેલું હશે એ નોટમાં તમારે પાંચ વાર લખવાનું રહેશે. એટલે વર્કશીટ જ્યારે લખો છો ત્યારે સારા અક્ષરે અને બધા જ પ્રશ્નોના જવાબ લખીને જ મોકલાવાની. એકે વર્કશીટો તમારા ઘરે રાખવાની નથી, કારણ કે અહીંયા અમે ચોપડામાં અમારા ચોપડામાં માર્ક્સ લખતા જ હોઈએ છીએ. એટલે તમે જેટલી વર્કશીટો મોકલાવી હશે એટલાના જ માર્ક્સ લખેલા હશે, ઘરે રાખી હશે નહીં લખેલી હોય તો એના માર્ક્સ અમારી જોડે હશે નહીં. પછી જ્યારે પરીક્ષા લેવાશે અને આ માર્ક્સ ઉમેરવાના થશે તો એમાં તમારા જ માર્ક્સ ઓછા હશે. એટલે જે પણ વર્કશીટો હજુ પણ અમુકના ઘરે છે, અમુક અરજીમાં મોકલાવે છે, તો એ વર્કશીટો તમારા ઘરે નથી રાખવાની, મોકલા ચેક કરવા માટે અહીંયા અમને આપી દેવાની છે લખીને, પૂરી નહીં. બરાબર, જેવું આવડે એવું લખવાનું. વિડીયો જોશો એટલે તમને બધું મળી જશે. બરાબર, વિડીયોમાં બધું લખાયેલું હોય છે અને બધું સમજાવેલું જ હોય છે, વિડીયો અને પાઠ્યપુસ્તક. બરાબર, પાઠ્યપુસ્તકમાંથી પણ અમુક વધારાના જે પ્રશ્નો હોય છે પાઠમાંથી એ પણ અમે પૂછેલા હોય છે. તો વિડીયોમાં ના લખાયા હોય તો પાઠ્યપુસ્તકમાંથી પાઠ વાંચવાનો, લીટી લીટીમાંથી પણ પ્રશ્નો અમે કાઢેલા હોય છે તો એ તમારે લખવાના રહેશે. બરાબર, અને પણ પૂરી મૂકવાની નથી કે લખ્યા વગરની અમને આપી દેવાની નથી. પાંચ ને સાત ને આવા માર્ક્સ આવે છે ભણાને તો એ સારું ના કહેવાય. બરાબર, આ ચોપડા જે છે એ ચોપડામાં મારા બધા અત્યાર સુધીની જે પણ વર્કશીટો છે બધાના માર્ક્સ લખેલા જ છે. એટલે વર્કશીટો લો જ્યારે પણ લખો છો ત્યારે ધ્યાન રાખી, સૂચના બરોબર વાંચી પછી એના જવાબો લખવાના. ઘણા બધાની સારી પણ વર્કશીટો હોય છે, આપણને એમ થાય એક મિંદાની પણ ભૂલ ના હોય તો આપણને એમ થાય કે ક્યાં આનો માર્ક્સ મારે કાપવો, એવી પણ વર્કશીટો સારી હોય છે. તો હવે હું બતાવવા પણ લાવીશ વિડીયોમાં કે જુઓ કેવી વર્કશીટો લખતા હોય છે લોકો. બરાબર, ક્યાંય આપણને મિંદાણીએ ભૂલ નથી હોતી, એવી પણ સારી સારી વર્કશીટો આવે છે. એટલે જેની પણ હવે ખરાબ હશે એની હું બતાવીશ, સારી હશે એની હું વિડીયોમાં બતાવવાની છું. એટલે જેથી કરીને ખ્યાલ આવે. અને હવે તો પછી નામ પણ હું ભૂલીશ કે આની વર્કશીટ આવી હોય છે, આ વર્કશીટમાં આ લખવાનું ભૂલી ગયો
આ બધું લખવાનું રહી ગયું, એ બધું નામ સાથે કહીશ, એટલે તમને એ પછી નહીં ગમે, હે ને? એ બધા સાંભળશે ને, તમારું નંબર જે પછી જશે. એટલે જ્યારે પણ વર્કશીટ લખો ત્યારે સારા અક્ષરે લખો અને બધા જ પ્રશ્નોના જવાબ લખવાના છે, બરાબર ને? તો હવે પછી આપણે અહીંયા મોર વિશે લખાયું, બરાબર ને? હવે પછીનું બાઘ અને તોતા વિશેનું પછીના તાસમાં જોઈશું.